नमो अरियंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोहे सौवसाऊणम ऐसो पंच नमुकारो सौव पाव पणासनो मंगलानम च सव्य सिंब्रमम वै मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम स्थूलभद्राद्या जैन धर्म सुमंगलम। प्रवचन नो विषय छे पुण्य नो मेरु पर्वत। धन्य कुमार, आज थी 2548 वर्ष पूर्वे प्रभु वीरना वक्त नी अंदर मा थयेला एक पुण्य पुरुष धन्य पुरुष धन्य कुमार नी आ कथा पुण्य तत्व नी दुनिया नो परिचय करावे छे, एक प्रवास करावी आपे छे। आ परिचय अने प्रवास एक अलग रीत थी, अलग पद्धति थी, बारनी पद्धति द्वारा जो आप परिचय ने प्रवास करवानी अंदर मा जईशु तो आपने पुण्य तत्व क्यारे दिखाशे पण नहीं अने क्यारे ना परिचय मा पण नहीं आवे अने जेनो परिचय अने प्रवास नथी थतो एना प्रेम नी अंदर मा क्यारे पड़वानुं थतुं नथी। एटला माटे आ पुण्यशाळी नी कथा द्वारा आपने एक पुण्य तत्व नी दुनिया नी सफर करावे छे। पुण्य तत्व नी दुनिया ना नियमो एना सिद्धांतो एना वाक्यो आ बधी ज वातो आपणा मगजमां ठसावीने एक ज वात करे छे के अगर जीवनमां सुख शांति स्वस्थता सफलता बधुं ज जीवनमां जईए अगर बधुं जीवनमां जोईतुं होय तो पुण्य वगर चालशे नहीं अने पुण्य जेने जोईए छे एने जीवनमां धर्म करवो ज पड़शे। धर्मनी व्याख्या बहु लांबी छे परंतु धर्म एटले खाली क्रियाकांडनो धर्म नथी कहेतो, धर्म एटले एक स्वभाव छे अने एवा धर्मना क्षेत्रमां प्रवेश करशुं एटले पुण्य तत्व आपणने सामेथी वरमाला पहेरावानुं अने पुण्य तत्व मळी गयुं एटले डगले पगले आ धन्य कुमारनी जेम आपणने सफलता मळ्या ज करवानी। तो पुण्य तत्वनी दुनियाना चार सिद्धांतो जाणवा जेवा छे जेनी वात आपणे आ भूमिकामां शरू करवी छे। आम तो पुण्य तत्वनी दुनियाना सिद्धांतो घणा छे, नीति नियमो घणा छे, परंतु आ दुनियामां प्रवेश करता पहेला एक वात जीवन में जानी लेवा जेवी छे, चार शब्दों जीवन में जानी लेवा जे। पहला नंबर नी अंदर मा पुण्य नी दुनिया नो पहलो सिद्धांत ए छे के पुण्य होय एटलू ज मले। आ एक वात मगज मा फिट गोठवी लेवा जेवी छे। पुरुषार्थ प्रमाणे क्यारे जीवन मा मलतु नथी, जे पण काई मले छे ए पुण्य ना हिसाबे ज मले छे। पुरुषार्थ जरूरी छे ए वात ने सदैव याद राखजो, भूलता तो नहीं छे। आ वात ने आपणे क्यारे भूलवा जीवी तो नथी, पुरुषार्थ छे जरूरी ज रहेवानो। परंतु पुरुषार्थ अने पुण्य बन्ने ने ज्यारे मार्क्स आपवामां आवे, बन्ने ने ज्यारे त्राजवामां तोलवानी अंदरमां आवे तो पुण्यनुं पल्लू हंमेशा भारे ज रहेवानुं। केम? कारण के पुरुषार्थ पछी पण पुण्य नहीं हो तो सफलता जीवनमां मळवानी नथी। आ एक मगजमां फिट गोठवी लो एटले पुरुषार्थ कर्यो, मेहनत करी, कोशिश करी, दौड़धाम करी, उजागरा कर्या, बजारमां आटा फेरा कर्या, ए चीज मेरवा माटेना धम पछाड़ा कर्या, सब कुछ कर लिया पछी पण सफलता न मले त्यारे मनने शांत राखवा माटे समाधि राखवा माटे आ पुण्यना सिद्धांतो चार सिद्धांतो बहु जरूरी पड़े छे। केम आजे दुनिया अकड़ी जाय छे, हाईवे कर नाखे छे, मारा मारी उपर उतरी जाय छे, केम बीजानुं झूटवी लेवा माटे आवे छे, केम खोटा रस्ते शोर्टकट पकड़वानी अंदरमां जाय छे, बस एटला ज कारणे कारण के आ सिद्धांतोनी जानकारी एनी पासे नथी। तो सिद्धांत नंबर वन के पुण्य होय एटलू ज मले छे एटले पुरुषार्थ करवानो, मेहनत करवानी, कोशिश करवानी, बधुं ज करवानी छूट छे, ना नथी बैठा बैठा तो क्यारे जीवनमां मलतुं पण नथी। परंतु आ बधुं ज कर्या पछी पुण्य हशे एटली ज प्राप्ति जीवननी अंदरमां थवानी। एटले आ सिद्धांत मगजने फिट करी लेवा जेवो छे जेथी मानसिक स्वस्थता, मानसिक डिप्रेशन जीवन नी अंदर मां क्यारे पण हैरान नहीं करे। एटले पहलो सिद्धांत आटलो याद राखजो, पुण्य होय एटलू ज मले छे। पुरुषार्थ गम्मे एटलो वधारे होय एवुं नथी के 10 कलाक दुकान वधारे खोली माटे कमाणी वधारे थाय अने कोई व्यक्ति घेर बैठा बैठा खाली फोनना चकरडा चलावे अने कमाणी थई जाय तो मानवुं पड़े के आ एक वात बरोबर छे भगवान भावीनी के पुण्य होय एटलू ज मले छे। हवे गया भवमां जेटलू पुण्य कर्युं हशे एटली वस्तु प्राप्त थवानी,
जो आने छे ने बैंक ना चेक ना हिसाबे जोईए। हवे एक व्यक्ति ए चेक उपर फिगर लखवानो पुरुषार्थ वधारे कर्यो, मानो एने फिगर लखता ज गया। नीचे जे फिगर लखवानी जग्या आवे चेक नी अंदर मा, अने ए जग्या उपर एने फिगर लखवानो शुरू कर्यो। उपर के नीचे कोई पण जग्याए चेक मा उपर एने फिगर लख्यो। हवे कोई व्यक्ति जग्या जोया पछी चेक उपर फिगर लखवानी शुरुआत करे, हवे मेहनत करी चेक उपर लखवानी वधारे, अने पछी पैसा ओछा मल्या, पछी ए कैशियर ने कही न सके के दोस्त मुझे पैसे कम क्यों दिए। बोलो के भाई तू लखे गम्मे तू लखे, पर तारा बैलेंस में एटला पैसा होवा तो जोईए। बैलेंस में 1000 रूपया छे, 1,00,000 रूपया छे, 10,00,000 छे, 10 करोड़ छे, तो 10 करोड़ ज मलवाना। पछी 20 करोड़ के 25 करोड़ के 30 करोड़ नी आशा राखशो के 5 लाख 15 लाख 25 लाख वधु नी अपेक्षा राखशो तो नहीं मले। केम? कारण के पुण्य होय एटलू ज मले छे, तो बैंक नो नियम छे के बैलेंस होय एटला ज पैसा मले छे, एथी वधु मलता नथी। बैलेंस 10 लाख नी राखी होय तो 10 लाख ज मलवाना, 11 लाख नहीं मलवाना। अने 11 लाख जोईता होय तो ओवरड्राफ्ट करवो पड़े, अने पछी ओवरड्राफ्ट करवामां पछी पैसा तो एटला भरवाना, एटली डबल मेहनत करवानी। एटले पुण्य ने वधारे खेंची ने भोगवानी अंदर मां जशो, पुण्य होय एटलू ज मळ्युं छे, परंतु अंदर में जंखना बहु छे, अपेक्षा बहु छे, अंदर में अरमानो तो घना उछड़कूद थाय छे। एटले और वधारे ओवर कर्यो, एटले ओवर ड्राफ्ट फाड्यो पुण्यनो, तो कदाच फाटी पण जशे। परंतु आप एक तो पुण्य ओछू हतुं, वरी पाछो ओवर ड्राफ्ट फाड्यो, एटले आ बधुं देवुं चूकवा चूकवानी अंदर में जिंदगी नीचो वही जाए, अने पठाणी व्याजना बोझा हेठळ जिंदगी जेम डबाई अने कचड़ाई जाय छे। एवी रीते परभावनी अंदर में वधु पड़ती आ भाव में फेसिलिटी भोगवशो, एटले परभावनी अंदर में और वधारे खतरनाक अने और वधारे अभाव वाली जिंदगी नुं रिजर्वेशन आपणे करावी लईए छे। आ एक 4 सिद्धांतों प्रभुना जाणवा जेवा छे। पुण्य होय एटलू ज मळे छे, आ वात मगज में ठसावी लेवानी। पछी आपणने कोकनी हवेली जोया पछी दुख थाय तो मन ने कहेवानुं, दोस्त पुण्य होय एटलू ज मळे, मैं मेहनत तो करेली हती। हाँ, मेहनत न करी हो तो मन नी अंदर में चचड़ाट रहे, मन नी अंदर में वसवसो रहे, मन नी अंदर में डंख रहे, मन नी अंदर में थाय अरे यार मुझे भी काश मिल जाता था तो। पर ए आपणे मन ने कहीए ने भाई, मैं मेहनत तो ईमानदारी साथे करी छे, पूरी पूरी मेहनत करी छे, बिल्कुल प्रामाणिकता थी मैंने मेहनत की है, बराबर प्रामाणिकता थी मेहनत करी होवा छता पण जो पाछा पड़वानुं थतुं होय, पाचल रहेवानुं थतुं होय, स्कूल मां परीक्षण मां पास थवा माटे बालक के बालिकाए युवा के युवतीए रात दिवस वांच्युं छे, मेहनत करी छे, बहु साच्चा दिलथी मेहनत करी छे, परंतु त्यां पुरुषार्थ जोईने मार्क्स नथी मळता। संसारना क्षेत्रमां सफल थवा माटेना आ 4 वस्तु छे। याद राखजो, धर्मना क्षेत्रमां पुण्य करता पुरुषार्थ आगळ छे। अहींया पुण्य नतुं, 12 वर्ष सुधी गाथा गोखता नथी आवडती एवा मास्तुस मुनि एक पुरुषार्थना जोर उपर केवल ज्ञान पामी अने मोक्षनी अंदर मां पधारी गया। एटले आ जे 4 नियम बताऊं छूं ए पुण्यनी दुनियाना नियम छे, एटले के बाह्य दुनियाना नियम छे। अभ्यंतर जगतनी एक वात आखी अलग छे, धर्म जगतनी एक वात अलग छे। त्यां पुरुषार्थ उपर वधु भार मुकवामां आव्यो छे, वधुमां वधु पुरुषार्थ करवानो। संसारना क्षेत्रनी अंदर मां सफलता प्राप्त करवा माटे पुण्य जरूरी छे। त्यां पुरुषार्थ करशो छता पण कदाच पुण्य नहीं हो तो पाछा पड़वानुं थशे। अने धर्मना क्षेत्रमां अध्यात्मना क्षेत्रनी अंदरमां पुण्य करता पुरुषार्थने वधारे मार्क्स आपेला छे। अहींया पुरुषार्थ करो एटले तमारी निर्जरा पाकी, पुरुषार्थ करवानी अंदरमां जाओ एटले पुरुषार्थ ज तमने आगळ वधारी देवानो। पण आपणे आजे वात करीए छीए पुण्य तत्वनी दुनियानो नियम छे, अने पुण्य तत्व तो बाह्य दुनिया माटे जरूरी छे। अध्यात्म जगतनी टोच ऊपर तो पुण्य अने पाप बन्नेथी रहित बनी जवानुं छे। माटे मैं तमने कीधेलुं पहेला के वर्धमान शतसौमां शब्द मूक्यो छे, पुण्य पाप विरहिताय। प्रभु केवा छे? पुण्य अने पाप बन्नेथी रहित छे। एटले आ पहेलो सिद्धांत आपणे जाण्यो। रोज आपणे एक एक सिद्धांतने जाणीशुं, एक एक नियम ने जाणीशुं के प्रभुए बतावेली पुण्यनी दुनियानो जो परिचय अने सफर करवो छे, एनो प्रवास करवो छे, तो पछी आ 4 सिद्धांतोने जाणी लेवा पड़शे। एटले पहेली वात मगजनी अंदरमां ठसावी देजो आजे के पुण्य होय एटलू मले छे, पुण्य होता है इतना मिलता है, जितना पुण्य इतनी प्राप्ति। बस आ एक वात मगजमां हशे एटले छे ने अंदरमां तनाव नहीं आवे। कोकनी हवेली, कोकनो बंगलो, कोकनुं घर, कोकना पैसा, कोकनुं रूप, कोकनो परिवार, आ बधुं जोया पछी कम्पेरिजन नहीं थाय, कॉम्पिटिशन करवानुं मन नहीं थाय,
અરે આ પણ શેના માટે કરવાનું, મારું એટલું નસીબ જ નથી, ભાગ્ય નથી, આમાં નિરાશ કે હતાશ થવાની વાત નથી. દુનિયા કહેશે આમ નિરાશ થઈ જવાનું, આમ હતાશ થઈ જવાનું. ચલો આ અંગેની વાતને આપણે એક એક વિચારીશું ભૂમિકાની અંદરમાં. પણ કથા અને પુણ્યના સિદ્ધાંતો બંનેને આપણે સાથે જાણવા છે. ધન્યકુમાર મુનિ ભગવંતની સંસારની છ વાસ્તવિકતાની વાતોને વિચારતા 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 મગધ દેશના સીમાડા સુધી પહોંચી ગયા, કાશી નગર સુધી પહોંચી ગયા. મુનિએ કીધેલી વાતો મનની અંદરમાં વાગો રાતી ગઈ. ખરેખર સંકલેશોની સગડી છે આ, આફતોનું આકાશ છે આ સંસાર. આ સંસારની જે છ નગ્ન વાસ્તવિકતાઓ જાણી ધન્યકુમાર સાચી વાત માની લીધી કે મુનિ મહાત્માએ એક દેશના દ્વારા કેટલી બધી વાતો સમજાવી લીધી. અને ધન્યકુમાર ગંગા નદીના કિનારા ઉપર સંધ્યા સમયમાં બેઠેલા છે. મશરૂમ રેતી છે. બલિષ્ઠ ધન્યકુમારની કાયા, ઘૂંઘરાળા વાળ, આકાશની અંધારમાં ઉગેલો ચંદ્રની ચાંદની, અને એ ચંદ્રની ચાંદનીની અંદરમાં એમના શરીરનો ગૌર વર્ણ ઓર વધારે ખીલી ઉઠેલો હતો. એક કામદેવ જેવું સૌંદર્યવાન એક યુવક બેઠેલો હતો. ભલભલાને જોઈને મોહ થઈ જાય, ભલભલાને જોઈને આકર્ષણ પેદા થઈ જાય, એક વખત તો નજર નાખવાનું મન થઈ જાય એવો ધન્યકુમારનો દેખાવ અને દેદાર રહેલો હતો. કોઈ જરિયન કપડાં પહેરેલા નથી, કોઈ માથા ઉપર મુગટ નથી પહેર્યો, પરંતુ સહજ મળેલી સૌંદર્ય, સહજ મળેલું શરીરનું સૌષ્ઠવ, સહજ મળેલી આરોગ્યની પ્રાપ્તિ, અને એના કારણે અને ખાસ તો વિશેષ કરીને ધન્યકુમારનું સૌભાગ્ય, લોકોની આંખો ખેંચાયા વગર ન રહે. અને એમાં સંધ્યાનો સમય છે. રાત ધીરે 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 જામતી ગઈ. અને એ ગંગા નદીનો વિસ્તૃત નદીનો પ્રવાહ છે. ખરખર વહેતી ગંગા નદી વહેતી જાય, કલકલ અવાજ વહેતી જાય, એની વચની અંદરમાં આવનારા પથ્થરો સાથે ટકરાવી અને એમાંથી એક સંગીતનું ઝરણું પેદા થતું હતું. અને આ સમયની અંદરમાં ગંગાની અધિષ્ઠાયિકા ગંગા દેવી ધન્યકુમારના ચરિત્રની અંદરમાં આ અદભુત પ્રસંગ છે. એમ થાય કે આ ધન્યકુમારની મુનિની ઉત્તમતા, મુનિની ઊંચાઈ જેવું જિંદગી પ્રાપ્ત થઈ છે. શું આ યુવકની પવિત્રતા છે, આ યુવકની સત્યશીલતા છે, આ યુવકની નિષ્ઠા રહેલી છે, કેવા સંસ્કાર છે, કેવો એનો સંયમ પ્રત્યેનો પ્રેમ રહેલો છે. ભલભલા માણસો જ્યાં આગળ પાણીની જેમ પીગળી જાય, એક મુનિ પણ જ્યાં ચલાયમાન થઈ જાય ત્યાં ધન્યકુમાર કેવા અડોલ થઈ ગયેલા છે. અને એ રાતની અંદરમાં બન્યું એવું ઘટના એ બની એવી કે ગંગા નદીની અધિષ્ઠાયિકા ગંગા દેવી ખુદ ત્યાં ગંગા નદીના કિનારા ઉપર વન પ્રદેશોની અંદરમાં ભ્રમણ કરવા નીકળેલી હતી. કદાચ જોવા નીકળી હશે ગંગા નદીનું. દરેક નદીની એક એક અધિષ્ઠાયિકા દેવી હોય છે, આટલું ખાસ યાદ રાખજો. એટલા જ માટે એ નદીની અંદરમાં ઘણા લોકો નારિયેળ પધરાવતા હોય છે, ચુંદડી પધરાવતા હોય છે, પૈસા કે ઘીની કે સોનું વગેરે નદીને અર્પણ કરતા હોય છે. કેમ? કારણ કે નદી એ માતા છે અને દરેક નદીની એક અધિષ્ઠાયિકા દેવી હોય છે. ગંગા નદીની અધિષ્ઠાયિકા ગંગા દેવી હતી. અને એ સમયની અંદરમાં, સંધ્યાના સમયની અંદરમાં વન ભ્રમણ કરવા નીકળેલી હતી. અને ત્યાં એને ગંગા નદીના કિનારાની મસૃણ રેતી ઉપર, પોચી રેતી ઉપર આડો પડેલો ધન્યકુમારને જોયો. અને એની બલિષ્ઠ કાયા, ઘૂંઘરાનો ઘૂંઘરાળા વાળ, ખુલ્લી લીંબુના ફાળ જેવી આંખો, બીજના જેવું લલાટ, સિંહ જેવી છાતી અને કમર, ગૌર વર્ણ, બલિષ્ઠ કાયા, જોતાની સાથે મન મોહી જાય. તમે નહીં માનો, ગંગા દેવી દેવી હોવા છતાં પણ આ ધન્યકુમાર ઉપર મોહિત થઈ ગઈ. ધન્યકુમારને જોઈને આકર્ષિત થઈ ગઈ. કેવો સુહામણો આ યુવક છે, શું એનું રૂપ છે, કામદેવના અવતાર જેવો આ યુવક દેખાતો હોય છે. એની શરીરની ભૂગોળ, એની શરીરનું સૌષ્ઠવ આ વ્યક્તિ સાથે જો આપણને સંગ કરવા માટે મળે તો કેવું નસીબ કહેવાય. એક દેવી સંસારી મનુષ્ય એવા ધન્યકુમાર તરફ આકર્ષિત થઈ ગઈ. ધન્યકુમારને ટીકી ટીકીને દૂરથી જોયા કરે. ધન્યકુમારને હજી આ બાબતની કોઈ જ ખબર નથી. ધન્યકુમાર તો પોતાની મસ્તીની અંદરમાં બેઠેલા છે. મનની અંદરમાં મુનિએ કહેલી વાતોને વાગો રહે છે. એ મુનિની આત્મકથા, એ સંસારના છ સ્વરૂપ અને મુનિ ભગવંતે બતાવેલી પોતાની આત્મકથાની કરુણ વાતો, આ બધું વિચારતા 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 એ તો ખોવાઈ ગયેલા છે. અને વનનું ભ્રમણ કરતી ગંગા દેવી ધન્યકુમારની પાસે ગઈ અને આવીને બહુ મધુર આવાજે, જાણે કે હજારો ઘૂઘરીઓ રણકતી હોય એવા મધુર અને સુરીલા આવાજે, યુવક હું તારી ઉપર મોહાઈ ગઈ છું, મને તારું આકર્ષણ થઈ ગયું છે. અને ધન્યકુમારે ચોંક્યા કે અચાનક સ્ત્રીનો અવાજ ક્યાંથી આવ્યો. બેઠા થઈ ગયા, સામે જોયું તો કોઈ દેવી ઉભી છે. માતે આપ કોણ છો? આપે દર્શન આપ્યા, તું મને માતા નહીં કે, હું તારી ઉપર મોહાઈ ગઈ છું
અને મને તારો સંગ કરવો જરૂરી છે, તું મારો બની જા, મને તારી જરૂરિયાત રહેલી છે। અને એ સમયની અંદરમાં ધન્યકુમાર સમજી ગયા કે કઈક મામલો ગડબડવાળો છે। દેવી વારંવાર કામદેવને અક્ષીને કોષરૂપ પોતાના કટાક્ષો, શરીરના હાવભાવ, શરીરના ચેનચારા આ બધું જ બતાવવાની અંદરમાં ગયા। ગંગા દેવી દેવી હોવા છતાં પણ ધન્યકુમારના સૌભાગ્યથી, ધન્યકુમારના રૂપથી અને ધન્યકુમારની એક પુણ્ય પ્રભાવથી અંજાઈ અને એની અંદરમાં લજ્જા દીકને મૂકી અને સામેથી પોતાની વાત પોતાના મનની અંદરમાં ઉભું થયેલું આકર્ષણ અને એની વાતો એના મગજની અંદરમાં કહેતા જાય છે। અને એ વખતે ધન્યકુમાર સાવધાન બની ગયા, શાંતિથી બેઠેલો હતો અને અચાનક આ શું વાત આવી ગઈ। અને તે દેવી વારંવાર વારંવાર ધન્યકુમારને પોતાનો કરવા માટે ઘણા ઘણા પ્રયત્નો કરવા માંડ્યા, ઘણી ઘણી કોશિશ કરવા માંડી, છતાં પણ ધન્યકુમાર જ્યારે ચલાઈમાં ન થયો। કોઈ પણ સ્ત્રી જ્યારે સામેથી આવું ઈજન આપતી હોય, સામેથી જ્યારે આમંત્રણ આપતી હોય, વળી પાછી આ દેવી છે એ પોતે કીધું છે કે હું ગંગા નદીની ગંગા દેવી છું, આ ગંગા નદીની અધિષ્ઠાઈ કહું છું, તારી ઉપર મોહિત થઈ ગઈ છું, આવ મારા ભવનની અંદરમાં તને સ્વર્ગના સુખોનો અનુભવ કરાવીશ। યુવક તું પુરુષ, તું યુવક પુરુષ, સંસારી પુરુષ હોવા છતાં, માનવી હોવા છતાં દેવી તરીકે હું તને લઈ જઈશ મારા ભવનની અંદરમાં અને બહુ આનંદ અને પ્રમોદ કરીશું, જિંદગીની અંદરમાં જીવીશું, સુકામાં આ દર દરની ઠોકરો ખાવાની, ગામ ગામ ભટકવાનું, તારા જેવો યુવક તો મારા ઘરની શોભા ભરી શકે એમ છે। દેવીએ ઘણી ઘણી પ્રપોઝલો આપી, ઘણી ઘણી પ્રપોઝલ અને પ્રલોભનો આપ્યા, પરંતુ ધન્યકુમારને યાદ આવ્યું કે મુનિ ભગવંતે જાણે કે આ જ ઘટનાને કદાચ પહેલેથી નિહારી હશે અને એટલા માટે એમને મને બાધા આપી છે કે પરસ્ત્રી ગમન જીવનની અંદરમાં ક્યારેય પણ નહીં કરવાનું। વિચારજો, રાત્રિનો સમય છે, સામે ગંગા દેવી જેવી યુવતી સામેથી જેને ઓફર આપે છે અને દેવી છે, સમર્થ છે, તાકાતવાન છે, એના ભવનની અંદરમાં કયા સુખો નહીં મળે આ બધું જ ધન્યકુમારને ખબર છે। એક દેવી જ્યારે પ્રસન્ન થાય સામેથી, લોકો તો દેવીને પ્રસન્ન કરવા માટે કેટલા તંતોડ પ્રયત્ન કરતા હોય અને દેવી સામેથી પોતાની વશ થયેલી છે, પોતાને પરવશ બનેલી છે, એના માટે બધું જ કરવા તૈયાર છે। દીવાની બનીને દેવી સામે ખડી છે અને પોતાને આકર્ષિત કરવા માટે એકવાર લજ્જા વગેરે મૂકીને પણ દેવી તંતોડ પ્રયત્ન કરે છે, નજીકમાં આવે, હાવભાવ બતાવે, નેત્રના કટાક્ષો છોડે છે, શરીરના અંગ ઉપાંગોને બતાવવાની કોશિશ કરે છે, કોઈ પણ રીતે ધન્યકુમારને વશ કરવા માટે, ધન્યકુમારને પીગારવા માટે કરે છે। આ પ્રમાણે જ્યારે પ્રબળ હાવભાવ વડે પણ ધન્યકુમાર ચલાઈમાં ન થયો અને એ વખતે ગંગાદેવી વિચાર્યું કે આ કોણ છે, પુરુષ છે કે પથ્થર છે, આટલા કટાક્ષો, આટલા નેત્રબાણ, આટલા અંગ ઉપાંગોના મરોડના પ્રયોગો, આટલી બધી કામુક ચેષ્ટાઓ કર્યા છતાં પણ જો આ પુરુષ પીગરતો નથી ખરે, અને આ જોયા પછી ધન્યકુમાર ઉપર વધારે મોહિત થઈ ગઈ, ખરેખર પુરુષ તો આવો જ હોવો જોઈએ અને આવો પુરુષ મારો કેમ ન થાય। હવે એક શરમને મૂકી અને ગંગા દેવી સામેથી શબ્દ દ્વારા, આ સુધીમાં તો હાવભાવ દ્વારા પોતાનો ભાવને પ્રગટ કર્યો, હવે શબ્દ દ્વારા ધન્યકુમારને કહે છે। ધન્ય ચરિત્રની અંદરમાં, સંસ્કૃતમાં લખાયેલા ધન્ય ચરિત્રની અંદરમાં 7-8 પાણાની અંદરમાં આ ઘટનાનું જયારે વર્ણન કર્યું છે અને ધન્યકુમારની જે નિષ્ફળ હતા, ધન્યકુમારનો જે સંયમ, ધન્યકુમારની જે મક્કમતા, ધન્યકુમારની અડીખમતા, ધન્યકુમારનું લોખંડી મનોબળ આ જોયા પછી થયું કે વાહ, ખરેખર સવારના પોરમાં ધન્યકુમારને યાદ કરીએ અને આપણને પણ આવું એક બલ પ્રાપ્ત થાય, આપણે પણ આવા પ્રલોભનોની અંદરમાં ઢળી પડીએ છીએ। અને ધન્યકુમારને પીગારવા માટે ગંગાદેવી શૃંગાર રસથી ભરેલી અને મહા ઉન્માદને ઉદ્દીપ્ત કરે અને સાધુ અને મુનિરાજો પણ ક્ષોભ કરે એવી કામી પુરુષોના મનને વશ કરવાની અંદરમાં અદ્વિતીય વિદ્યા સ્વરૂપ એવી વાણી વડે બોલે છે। જોજો, આ શબ્દ મારા નથી બોલતો, ધન્યકુમાર ચરિત્રની અંદરમાં સંસ્કૃતમાં લખેલા શબ્દોનું તમને ગુજરાતી સંભળાવું છું, બીજા બધા શબ્દો કદાચ છે ને વિવેચન મારું હશે, પરંતુ આ એક દેવી સામેથી જયારે વશ થઈ છે, સામેથી આવે છે, લોકો દેવીને ખુશ કરવા માટે, દેવીને રીઝવવા માટે કેટલાય તપ કરતા હોય છે અને કેટલી કોશિશ કરતા હોય છે અને માનવી કરતા દેવતાઓના સુખો વધારે હોય, અને આ દેવી જયારે કહે છે કે આવી જા, આવી જા મારા ઉત્સંગમાં, આવી જા મારા ભવનની અંદરમાં, થઈ જા મારા તાબાની અંદરમાં, પછી હું તને દુનિયાના બધા જ સુખોનો અનુભવ કરાવીશ, તને આ સંસારના શું સુખો મળવાના હતા, અમારા દેવતાઈ સુખો મેળવવા માટે આવ, હું તારી ઉપર સમાન કંદ બુખારા ઓવારી ગઈ છું,
शब्दों द्वारा जारे कहे छे तारे जोजो एना शब्दों तमे सांभळवा जेवा छे। ए सौभाग्यना भंडार विश्व ऋतुना मध्यान समय जे सरोवर मां बहु थोड़ू जल बाकी रह्यु होय अने एमां रहेली माछली जेम तड़का अने ताप अने गर्मी वडे अत्यंत तपित थया पछी तड़फड़ती होय एम काम रूपी अग्निनी ज्वालाओ वडे तपित थयेली हुं तमारा शरणे आवी छुं। हे दयानिधि शीघ्र मने तमारा शरीरना संगम रूपी अमृत कुंडमां कृपा करी मने स्नान करावो, मारू इच्छित पूर्ण करवाने तमे समर्थ छो एम मानीने तथा तमारा गुणों उपर मारू चित्त आकर्षित थयेलुं छे, मोह पामी छुं। हुं तमने प्रार्थना करू छुं के मारी आशा तमारे अवश्य पूर्ण करवी ज पड़शे, केम के प्रार्थनानो भंग करवो ए पण बहु मोटुं दूषण गणाय छे। आप जाणो छो शास्त्रोमां पण कह्युं छे के सौथी हलकू तृण छे, सौथी हलकामां हलकू घास, एनाथी हलकू रू छे, रू करता पण हलकी प्रार्थना छे, अने करनारो अने प्रार्थना करनारो तो वरी पाछो एनाथी पण हलको छे, अने प्रार्थनानो जे भंग करे ए तो और वधारे हलको थाय। जोजो आ देवीनी छे ने लॉजिकली वातो जाणजो के प्रार्थनानो भंग करनारो तो और वधारे हलको थाय। शुं तमे मारी प्रार्थनानो भंग करी देशो, मारी इच्छाने परिपूर्ण नहीं करो? आ दुनियामां लोको लोकोनी इच्छाओ परिपूर्ण करे छे, तो तमे मारी इच्छा परिपूर्ण नहीं करो? एटला माटे तमने सुख उपजे एवी रीते मारी साथे आवो, आपणे विषयोनुं सेवन करीए, भोगोने भोगवीए अने अने आनंदनी क्रीडाओ करी अने मारा शरीरमां उत्पन्न थयेला दाहने तमे शांत करो। जोजो गंगा देवीनी केवी मधुरी वाणी छे, भल भलो माणस एक वक्त तो आनी अंदरमां खेंचाई जाय। अने सामे सामे ऑफर आपनारी देवी छे, याद राखजो कोई मानवी स्त्री नथी, दैवी स्त्री छे। गंगा नदीनी अधिष्ठायिका गंगा देवी छे, एक ताका संपन्न स्त्री होय छे अने उपरोक्त गंगा देवीना उपर कीधेला बधा गंगा देवीना वचनोने सांभळी पर नारीथी परांगमुख बनेला एवा धन्यकुमारे विचार्यू के थोड़ाक समय पहला तो हजी मने गुरु भगवंते आ बाधा आपी छे, हवे आजे एनी परीक्षा आवी छे। आ परीक्षानी अंदरमां टकवू खरेखर कठिन छे, याद राखजो। एक वात कायम माटे याद राखवा जेवी छे के प्रतिकूलतानी अंदरमां टकी जवू सहेलुं छे, परंतु प्रलोभननी अंदरमां टकी जवू बहु कठिन छे। प्रतिकूलता जीवननी अंदरमां आवे, जीवननी अंदरमां अनुकूलताओ ओछी मळे तो हजी एकवार माणस टकी जाय छे, परंतु प्रलोभन जारे आवे, प्रलोभन एटले सामेथी ललचामणी આવી ઓફર, કોઈ સામેથી કહેવા માટે આવે અને એ સમયની અંદરમાં ના પાડવી એ ભલ ભલા સંયમી પુરુષ માટે પણ કઠિન પડી જાય। યાદ કરો સિંહ ગુફાવાસી મુનિને 120 દિવસ 4 મહિના સુધી લગાતાર ભૂખ્યા તરસ્યા રહી અને સિંહની ગુફાની બાજુની અંદરમાં ઉપવાસ કરી અને કૌશલ ધ્યાન કરી શક્યા છે। કેટલી બધી પ્રતિકૂળતા બેઠી, સિંહ ગમે તાને ફાડી શકે, 120 દિવસ ભૂખ્યાને તરસ્યા રહેવાનું અને જંગલોની વર્ષાઓને સહન કરવાની, રોજ પરિસ્થિતિ બદલાય અને સિંહ ત્યાંથી વારંવાર અવર જવર કરે અને છતાં પણ ચલાયમાન અને એક મનની અંદરમાં ભયની લકીર ઉભી નહીં કરવાની, આવી રીતે 120 દિવસની પ્રતિકૂળતા સહન કરી શક્યા છે। પરંતુ જ્યાં કોસા વેશ્યા તરફ નજીકની અંદરમાં ગયા ઈર્ષાવશ સુરીભદ્ર મુનિષની સાથે સ્પર્ધા કરવાની અંદરમાં અને ત્યાં ઢળી પડ્યા, ત્યાં હારી ગયા, એટલે પ્રતિકૂળતાની અંદરમાં ટકી જનારા સિંહ ગુફાવાસી મુનિ પ્રલોભનની અંદરમાં પીગળી ગયા છે। આ તો મેં તમને એક દ્રષ્ટાંત જૂના બતાવ્યા, બાકી જો આપણે આપણો વિચાર કરીએ તો ઉપવાસ કરી નાખવો સહેલો છે, આ પ્રતિકૂળતા છે, પરંતુ પાણાની અંદરમાં સામે 50 આઈટમ પડી હોય ને છતાં પણ 5 આઈટમથી બેસનું કરી લેવું, આ છે ને પ્રલોભનની અંદરમાં ટકવું બહુ કઠિન પડી જાય। પ્રતિકૂળતા તો માણસ એકવાર બેઠે છે એમાં મોટી વાત નથી, પરંતુ પ્રલોભનને ઠુકરાવા, સામેથી મળતું હોય, સામેથી ઓફર થતી હોય, સામેથી પ્રપોઝલ આવતી હોય, સામેથી આપણને વશ થવા માટે સ્વયંવરા થઈને વરમાલા પહેરાવવા માટે સફળતા આવતી હોય અને ના પાડી દેવી, આ તો મેરુ પર્વત જેવી જેની તાકાત હોય એ જ કરી શકે। અને આ ધન્યકુમારના હવે શબ્દો સાંભળજો, ધન્યકુમાર એ કામાતુર બનેલી ગંગા દેવીને જે રીતે પ્રતિબોધ પમાડે છે, જે રીતે વાતો સમજાવે છે, પણ યાદ રાખજો આ કહેવા માટે પોતાને પહેલા કેટલા મક્કમ થવું પડે। ધસમસતો જ્યારે આવો પ્રેમનો આવેગ ઠલવાતો હોય, ગંગા નદીના પ્રવાહની જેમ જ ગંગા દેવી પ્રેમાતુર બની અને પ્રેમનો પ્રવાહ જ્યારે ધન્યકુમાર ઉપર ઠાલવી રહેલા હોય અને એ પ્રવાહની અંદરમાં ટકી રહેવાનું
અને વરી પાછું પોતાની જાતને બચાવી અને સામેની વ્યક્તિને બચાવવાની આ તો કેટલું કઠિન કામ છે જે જાણે એ જ જાણી શકે। આજના સમયના યુવકને આ કથા બતાવજો, નાનકડું કોકની પ્રપોઝલ આવી, નાનકડી કોકની ઓફર આવી, કોલેજની અંદરમાં ભરનારી છોકરી હોય, રૂપારી દેખાતી હોય, સુંદર બ્યુટીફુલ દેખાતી હોય, રૂપ એના શરીરને વરદાન મળીને મળેલું હોય, લોકોની નજર ટીકી ટીકીને એની ઉપર પડતી હોય અને જો દીકરી ખુશ થાય, જો કેટલા લોકો મારા તરફ આકર્ષિત થાય છે, કેટલાને એટ્રેક્ટ કરાવી શકું છું, અને એવા સમયની અંદરમાં કોકને ભેટ સોગાદો આપી, કોઈએ ગિફ્ટ વગેરે આપી, મોંઘી દાટ ગિફ્ટ આપીને જો એને ખરીદવા માટે કોઈ માંગતું હોય અને દીકરીનો જો પગ લપસી જતો હોય તો આ છે ને કથા ધન્યકુમારની। આ કથા એ દીકરા દીકરીને સમજાવજો। મેં તમને પહેલા પણ કીધેલું હતું કે આ ધન્યકુમારની કથા આજના યુવા યુવતીઓ માટે અત્યંત કામની છે, અત્યંત જરૂરી છે। આ કેવા ધસમસતા પ્રવાહની અંદરમાં ધન્યકુમાર ટકી ગયો છે, કોની તાકાત છે આ, કોણ આ પ્રેમના આવેગની અંદરમાં ટકી શકે, કોની તાકાત છે આ, અને ત્યાં ધન્યકુમાર ટકી જાય છે, અટક્યા નહીં બીજાને પણ ટકાવી જાણે છે। અને ધન્યકુમાર કહે છે દેવીને કે હે માતા, હવે પછી તમારે આવા પ્રકારનું ધર્મ વિરુદ્ધ વાક્ય ઉચ્ચારવું નહીં। પ્રેમના આવેગની અંદરમાં ભાન ભૂલેલી, સર્વસ્વ સોંપી દેવા માટે તત્પર બનેલી, સગરૂજ સમર્પિત કરી દેવા માટે તલપાપડ બનેલી એક સ્ત્રીને માં કહીને સંબોધવી આ કેવી તાકાત ધરાવતું હશે। આવું જયારે કથા વિચારું છું, દિવસે જયારે આ કથાનું વિચારણા કરું છું કે આવતીકાલે મારે આ કથા કહેવાની છે, મન ભાવ વિભોર બની જાય ધન્યકુમાર ઉપર। સવારના પતિકવણમાં જયારે, અત્યારે રોજ પતિકવણ તો અમારે કરવાનું જ હોય, અને જયારે શબ્દ બોલું ધનનો ઇલાઈ પુત્તો, અને એ ધન્યકુમારની જે નિષ્ઠા, ધન્યકુમારનું પુણ્ય, ધન્યકુમારનો સંયમ, ધન્યકુમારની ઉત્તમતા, આમ લડી લડીને વંદન કરવાનું મન થાય કે ધન્યકુમાર કમાલ કમાલ કરી આપી આપે। એક કામાતુર અને પ્રેમાતુર બનેલી સ્ત્રીને તમારી માતા કહીને સંબોધવાની, અને એના ઠુકડાવતા પણ નથી, એની અને એને અપમાનિત પણ નથી કરતા, અને મા શબ્દ જ્યાં બોલ્યા, ધન્યકુમારના મુખમાંથી મા શબ્દ નીકળ્યો અને ગંગા નદી હારી ગઈ। યુવક તું મને માં નહીં કે, હું તારી માં નથી બનવા આવ્યું, તારી પ્રેયસી બનવા આવી છું, તારી પ્રિયતમાં મારે બનવું છે, તારા શરીરમાં મારે ખોવાઈ જવું છે, તું મારા પ્રેમનો સ્વીકાર કર। માતા, આવા ધર્મ વિરુદ્ધ વાક્યો આપણે નહીં બોલવા જોઈએ। તમારું હૃદય અને તમારા હૃદય અને તમારા શરીરના રાક્ષસોએ કરેલા વિક્ષોભથી મારું મન જરાય પણ ભય પામતું નથી। માં, તમે ગમે એટલી કોશિશ કરશો ને હું નહીં ભય પામું, કારણ કે મેં મારા ગુરુ ભગવંત પાસે પરસ્ત્રી ગમનનો એક નિયમ લીધેલો છે, કારણ કે મારું મન કુવિકલ્પો રૂપી શત્રુના સમૂહનો નાશ કરનારા જીનેશ્વરના આગમોમાં કહેલા એક મહાવ્રત રૂપી મહામંત્રથી પવિત્ર થયેલું છે। જોજો, આ ધન્યકુમારના શબ્દો બતાવું છું, આ શબ્દો મારા નથી, ધન્યચરિત્રમાં સંસ્કૃતની અંદરમાં લખેલા શબ્દોનું હું તમને ગુજરાતી બતાવું છું। પ્યોર શબ્દો કદાચ તમને કદાચ સાંભળવામાં થોડાક તકલીફ પડશે, પરંતુ ધન્યકુમારના પ્યોર જ, એમને જે ગંગા નદીને જે કીધેલા એ જ શબ્દો હું તમને બતાવ્યું છું। અને એમ કહે છે કે વ્રતરૂપી વાડો રૂપી બખ્તર વડે હું સજ્જિત થયેલો છું, તેથી દૂર નિવાર્ય પણ તમારા કામરૂપી અસ્ત્રો આમ છે દૂર નિવાર્ય, ભલ ભલાના માટે અડકાવવા કઠિન છે, પરંતુ દૂર નિવાર્ય એવા તમારા કામરૂપી અસ્ત્રો એના વડે મારો વ્રતરૂપી કિલ્લો ક્યારે ભેદી શકાય એમ નથી। વલી, બીજી વાત જાણજો, કારકૂટ વિષની જેમ ઉત્કટ અને મહા અનર્થને કરનારા એવા તમારા અનિમેષ નેત્રો વડે મુકાયેલા જે કટાક્ષો છે એ જીન વચન રૂપી વાક્યના અમૃતથી સિંચાયેલા મારા હૃદયને જરા પણ પીડા આપી શકે એમ નથી। શું ધન્યકુમારનો ટંકાર છે! મેં જીન વચનોથી મારા મનને ભાવિત કરેલું છે, મેં જીન આગમના વચનોથી મારા મનને ભાવિત કર્યું છે, એટલે મારો આ વ્રતનો કિલ્લો ક્યારે ધરાશાય નહીં થાય, અને મારી આ મક્કમતા ક્યારે પીકરવાની પણ નથી। આપણે તો સેજ નાનકડું નિમિત્ત આવ્યું અને વ્રત નિયમની અંદરમાં આપણા ગોટારા શરૂ થઈ જાય, સેજ નાનકડી તકલીફ આવી અને વ્રત નિયમને આપણે સાઈડની અંદરમાં મૂકી દેવા તૈયાર થઈ જઈએ, ત્યારે એવા સમયની અંદરમાં ધન્યકુમારની મક્કમતાને જરા યાદ રાખજો કે કેવી એને મક્કમતા બતાવી છે, શું એની તાકાત ધરાવે છે, અને કેવા ટંકાર જેવા શબ્દ કે છે, અને સ્પષ્ટ સોય ઝાડકીને કહી દીધું કે મારા વ્રતરૂપી કિલ્લાની એક કાંગરી પણ તમારા કટાક્ષો ખેરવી શકશે નહીં, મારા વ્રતરૂપી દીવાને આ તમારા પ્રેમનો વાયુ એને બુઝાવી પણ નહીં શકે। માટે મેં મારા જીવનની અંદર એક વ્રત લીધેલું છે અને
मारा मन रूपी गुफानी अंदर मा प्रवेश करवा माटे तमे समर्थ नथी केम कारण के मारा मननी अंदर मा प्रभुना विचारों नो समूह एटलो बधो बैठेलो छे के तमे मारा मननी गुफानी अंदर मा प्रवेशी पण नहीं सको अंदर मा आवी ज नहीं सको तमारा माटे मारे बीजी विचारवानो होय ज नहीं माते आ वाक्य आपणे आवाथी न बोलाय मा तमे समझदार छो तमे उच्च लेवल ऊपर बैठेला छो तमे गंगा नदी नी अधिष्ठायिका देवी रहेला छो अने धन्य कुमार ना मोड़े थी त्रण पाना भरी अने धन्य कुमार ना चरित्र नी अंदर मा धन्य कुमार नो उपदेश खरेखर सांभळवा जेवो छे नानी नाना प्रलोभनों नी अंदर मा जारे आपणे ढळी पड़ता होईए नानी नानी ऑफरों नी अंदर मा जारे आपणे आपणा सत्व ने गुमावी देता होईए अने एवा समय नी अंदर मा धन्य कुमार शु अद्भुत पराक्रम करी बतावे छे आखो उपदेश खरेखर जाणवा जेवो छे हृदय ने भीनो भीनो बनावी देशे हृदय ने गदगद बनावी देशे आ कथा नो आटलो पार्थ आजना युवक युवतियों ने खास कहजो के बेटा केवो युवक हतो पुण्यशाली हेन्डसम शक्ति संपन्न सामर्थ्यशाली तमारा करता वधु लोगों ने एट्रेक करी सकतो हतो एवो आज दीकरो रहेलो हतो छता पण एने देवी नी ऑफर ने ठुकरावी नाखी अने तमे लोको एक नानकडी छोकरी नी ऑफर ने पण तमे ना नथी पाडी सकता दीकरी ने पण कही सकाय के बेटा जे संसार मा रोशो आवा तो पलोभरो रोज आवाना आवी तो प्रपोजलो रोज आवानी आ बधानी अंदर मा टकी जवानो धन्य कुमार नी जेम चलो आ अंगे नी बीजी विशेष वात आपणे आवती काले करीशुं धन्य कुमार नु अद्भुत चरित्र संभळातु जाय छे कहेवातु जाय छे एक एक गेणा जीवन ना धन्य प्रसंगो आपणे पण धन्य बनावी जाय छे आ कथा लोको ने पहोंचाडता रहेजो अने लोको ने संभळावता रहेजो के केवो एक अद्भुत युवक छे वर्तमान समय ना लोको ना माटे एक आदर्श समान एवा युवक रहेलो छे ए अंगे नी बीजी विशेष वात आपणे आवती काले करीशुं एज मंगल कामना मंगल भावना जेना आज्ञा विरुद्ध कई पण बोलायुं होय तो मिच्छामि दुक्कड़म।